હા એ સૌથી પહેલા વધારે પડતી તો ધાણા હોય ને ત્યાં ચકલી જોવા મળે. આ એટલે જીગો. તો હે ગાઈસ, વેલકમ બેક ટુ માય ન્યુ વ્લોગ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? હમણાં નથી લાગતા એવું લાગે છે, કોમેન્ટ નથી આવતી બહુ. બસ શિવભાઈ જાઉં, શિવભાઈ જો જાય છે આજે દુકાને, અને આપણે હવે વાડીએ જવાના છે. કેવા મસ્ત તૈયાર થઈ ગયા, વ્હાઈટ શર્ટ ને નોકરી માંથી ના જતા એવું લાગે. હજી તો ચશ્મા એ કાયમ પહેરે. ભાઈ ચશ્મા કેમ પહેરીને જતો? હે જીવાડી બહુ ઉડે એવું હે તો દિવાળી અત્યારે ના હોય, સાંજ ના જ હોય. ના વેટાણી એવું આમ તો બ્લેક બુટુન ભાઈ જમવાનો તો શિવભાઈ નો જ છે. તમે ગમે એ નાખ્યો, બાકી મોજ તો એને જ છે. આ ટૂંકમાં હે ને દુકાને ના જાય ને તો ખેડૂત ભાઈઓ દુખી થઈ જાય એમ હે. કારણ કે આપણે લાઈન દઈ હે ને એટલે શિવભાઈ ને જવું જ પડે, ઘરે રહી શકે એમ જ નથી. કા શિવભાઈ? તો ઈ જાહે ને આપણે વાડીએ દાખલો લેવા જવાનું ને. હું આજે આવવાનો તો છું દુકાને. હલર આલી જાય ને પછી આપણે ટૂંકમાં થોડુંક કામ છે બહારનું, તો એ કરવા જવાના હતા છે અહીં. ભલે હાલો તો મળ્યા પછી અમે હવે વાડીએ જવા માટે આપણે નીકળી. હલર થોડુંક બાકી છે ને આકી લઈ, એટલે હલર વાળો ભાઈ છે ને હલર લઈ જાય. હાલો આવજો શિવભાઈ, નીકળો પેલી ફુરસત ની. તો શિવભાઈ તો વયો ગયો, પણ આપણે હજી શર્ટ બદલાવાનું બાકી છે. કારણ કે હલરમાં જે ભર્યો હતો ને એ શર્ટ પહેલી વાર થાય છે, એટલે એ શર્ટ નું હે ને પૂરું થઈ જાય ને આપણું માંડવીનું કામ કમ્પ્લીટ થઈ જાય. હા જો બીજું પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે આપણે જવા માટે નીકળી. દરવાજા બંધ કરે છે. રેડી હે કમ્પ્લીટ ને? હા તો હાલો જાઉં ને વાડીએ. હા થોડું કલર બાકી. હા તો હાલો નીકળી જો જલ્દીથી, મોડું થઈ ગયું હે. 8:30 જેવું વાગી ગયું હે આજે. જો વાડીએ પૂગી આવ્યા. આપણે મમ્મી ને પપ્પા તો વહેલા આવતા રહ્યા હતા. થોડુંક વાહે ચોખ્ખું કરે છે, અને અમે જો હમણાં જ પૂઈ ગયા હે. અને આજ તો ડોગે ભેગો આવ્યો છે. જો કણ ખાય એમ મજાનો ભેગો ભેગો વહી આવ્યો આજ તો. ઈ હાલો હવે આપણે હલરમાં થોડુંક કામ છે ને, ગુણીઓ ટૂંકમાં નાખવાની છે ને, નાખી લઈ. હલર રાખી લીધું. જો આપણે થોડુંક કાંધું કાઢી લીધું હે, કારણ કે વીણવું પછી પડે ને. આપણે એક તારી આરહુડી ને એટલે પછી હે ને હું કહું વીણવું નહીં, એટલે નાખી દીધું હે. ટૂંકમાં ફૂકો ઘણો બધો નીકળી ગયો હે, બાકી બધું જ્યાં પડ્યું હે. અને થોડું ઘણું જ્યાં નીકળ્યું હે ને એ મમ્મી ને પપ્પા વીણે હે. આપણે તો ઉકલે ને ઓછું ઉકલે, એટલે આપણે આટા ફેરા કરતા હતા. ટ્રેક્ટરની ટોલી જોડાવી ને એ બધું કર્યું. ખાપિયા મૂકવા ગયા હતા. જો મમ્મી ને પપ્પા વીણે હે, આપણે વીણવું તો જો હે નવરું બેહાયતા નહીં. જે કામ થાય એ કરી. બસ હવે જો થોડીક વારમાં જમવાનો ટાઈમ થઈ જાય તો જમતા હોય ને હલર વાળો ભાઈ હવે હલર લઈ જાય ને તો એમ થાય ખરું ચોખ્ખું થતું થાય. હવે તો એ જોઈ કંઈ લેવા આવે એ તા. હાલો જો ઘરે ખાવા જાય હે મમ્મી, હું ને પપ્પા. અને બીજું તો વહેલી વહી ગઈ હતી રોટલા ઘડવાનું હોય ને. ચીકુડી આપણે કેટલી મહેનત કરીને વાવી હતી, હાવ પૂરું કરી દીધું. ચીણકી કઈ જ રહી છે, દેખાવા પૂરતી હવે ખાલી રહી છે. કોરી જાય તો સારું હે. બહુ મહેનત કરી હતી ચીકુડી વાવવામાં. આપણે બધા ઝાડવા વાળવા એક બે દી આવ્યું ને માલ ખૂટી આવ્યા ને ગામના, દીધી નથી બગીચાની. હવે હાલત બગાડી નાખી. ઘણું બધું ટૂંકમાં એને હાવ ફેલ કરી દીધું હે. હા એ સૌથી પેલા આવીને ગલુડિયાને જો રમાડવાનું મન થાય. મોઢું તો જો કઈડીએ એમ થાય. અલે ઓ ભાઈ કોણ મોઢું ખાય ભાઈ. જમી અને પાછા રિટર્ન આપણે વાડીએ નીકળી ગયા. ભાઈ ખાઈને બેસવાનું પણ વેરું નથી આવતું. આમાં આરામ કેમ કરવો કઈ સમજાતું નથી. જો હલર વાળો આવી ગયો છે આપણો રૂપેશભાઈ. ફોન આવી ગયો કે વાડીએ આવી જાઓ, તો હું કે લઈ જાઉં. તો હાલો હું આવ્યા ભાઈ, જમી જ લીધું હે. જઈમાં પહેલા જ ટૂંકમાં એનો કોલ આવી ગયો હતો. મેં તો થોડીક વાર ટૂંકમાં ફાંકું મારી દીધું ભાઈ, ખાવા બેઠો. તો હાલો હવે તો ખાઈ લીધું. હવે તો જાઉં જો તો આપણે જલ્દીથી પૂગી જાય. હલો રોકડી ગયું ખરું. હાવ ચોખ્ખું ચણક ઢગલો એક માંડવીનો રહ્યો હોય એ થોડાક દિન વેચાઈ જાય, એટલે એ
વહી જાય. અને મમ્મી ને બીજું પપ્પા એ આવી ગયા કામ કરવા માંડ્યા. અહીં આપણે સાહેબ અહીંયા જ મેનેજર તરીકે બધાનું ધ્યાન રાખવાનું થાય છે આપણે. પપ્પા વાળી વાત કાયમ હાજરી પૂરી લેવાની આપણે બધાને. કોણ કેટલું કામ કરે એ પ્રમાણે છેલ્લે માંડવીને ઢગલો વેચાય ને તો હિસાબ દઈ દે. હું હાલો આપણે કામ કરવા માંડી. હા માથે ઊભી તો ના હાલે, આપણું છે બધું. તો આપણે જો વાનું સાફ થઈ ગયું છે છાલપત્રીમાંથી હતું એ. હવે અહીં થોડું છે એ હવે જલ્દીથી સાફ કરી નાખી. તો હાલો હવે ઘરે ટૂંકમાં પૂગવા આવ્યા. અહીં પણ ભાઈ ચકલ્યું એટલે વાંહે જોઈ લ્યો નથી દેખાતી. મસ્ત શોટ લઈ અને બતાવું. વધારે પડતી તો ધાણા હોય ને ત્યાં ચકલી જોવા મળે, પણ ચણા તા ખાતી હોય કે ના ખાતી હોય એ ખબર નથી. પણ બહુ જાજી અહીંયા આવી ગઈ છે, વાંહે જોઈ શકો છો. બહુ જાજી આવી ગઈ છે ને ભાઈ ઉડે છે એમ થાય આંગળી આપણી બાજુમાં આવી જાય. હાલો જલ્દીથી ઘરે પહોંચી જાય. તો આપણે આવી અને મસ્ત ફ્રેશ થઈ ગયા. અહીં ભાઈ મજા આવી જાય સાંજે ને. ભાઈ શિવભાઈ વેલા વેલા આવતા રહ્યા કારણ કીધું તું ને. એટલે શિવભાઈ એક પ્રશ્ન કરું તમને. બરોબર. આજે જમવામાં એવી વસ્તુ હે કે તમને ભાવે નહીં. મને ભાવે નહીં ટૂંકમાં તને આજે એવી વસ્તુ બનાવી છે. મને એક જ વસ્તુ નથી ભાવતી, દાળ ભાત આવે તો ફાઈનલ ભાઈ એ જ વસ્તુ હે. તો દાળ ભાત બનાવ્યા ને એ શિવભાઈ ને પસંદ નથી, ઘરના પસંદ નથી. ટૂંકમાં હોટલ ના તા હે કા ભાઈ હોટલ ના પસંદ એ કેમ એ કઈ મને સમજાતું નથી યાર. ઈ વાર થી આપણે હોટલ ના હોય ઘર જેવા જઈએ તો એ શિવભાઈ ને ઘરના ટૂંકમાં સૌથી વધારે ટૂંકમાં ભાવતા ના હોય ને તો એ વસ્તુ દાળ ભાત હે. અને આજ ભાઈ મસ્ત આપણે તો ફૂલ ભાવે દાળ ભાત, આપણા ફેવરિટ. મજા આવી જાય ખાવાની. તો જો અત્યારે બીજું રસોઈ બનાવે. અમને ટૂંકમાં કામ બહુ હાલે છે ને એટલે ઘરે આવવામાં આપણે લેટ થઈ જાય છે. ચાલો રસોડા કમ જઈ. અને ભાઈ પાપાનું જો ડેલીનું રાઉન્ટીન હોય તો ઘરે આવી અને મસ્ત કલાક એક મોબાઈલ વાપરવાનો. કારણ કે આખો દી તો એ મોબાઈલ ભેગો જ ના રાખે. અત્યારે ટૂંકમાં આવી અને હાથમાં લઈને સાચું હા સુગંધ આવે દાળ ભાતની બીજા રીતની જો બીજું બનાવે છે. બહુ મસ્ત સુગંધ આવે તો ફટાફટથી ગરમા ગરમ આજતા જમી લઈ. તો ફાઇનલી ગાઈસ મસ્ત દાળ ભાત દાબી અને આપણે આવી ગયા ને ભાઈ 9:30 વાગી ગયા. ગલુડિયા ભાઈ અત્યારે બધા બારા રમવા નીકળ્યા હે. થોડા થોડા ચાલે છે હજી, ચાચા પગલી કરે છે. બાકી જોવાની મજા આવે. ઓહો ક્યુટ એટલા હે ને કે વાત જાવ જોઈએ. ઇંગ્લિશ કૂતરા હે ને ટૂંકા પડે એટલા ક્યુટ હે. શિવભાઈ રમાડતા હતા તો આજે બન્યું એટલું શેર કર્યું. વેલા મોડા ગલુડિયા થોડા થોડા હાલતા શીખે તો આપણે રમાડવાની મજા આવે. આ કૂતા ખુલી ગઈ છે. તો આપણે આજના વ્લોગમાં આટલું જ રાખીએ. આઈ હોપ કે આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખજો. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ જલ્દીથી બીજા નવા વ્લોગમાં નવા દિવસની સાથે. બાય. Hold me close till I get up. Time is barely on our side.